हेलो फ्रेंड्स, जनरल फिजिक्स में आप सबनों स्वागत है। लास्ट लेक्चर की अंदर आप थोड़ाक इक्वेशन्स जोयेला था, बराबर है। चलो त्यार पछी हवे आजना लेक्चर की अंदर आप मॉडर्न एबीसी एमसीक्यू करीशू, क्लियर। चलो तो आप सोल्व करिए। ओके, मैं अँ नंबर आप प्रमाण आप सोल्व करीशू, बराबर, केम के हजी विद्युत स्थितिमान ने कैपेसिटन्स आप चालू नहीं एट थी। चलो तो हवे एमसीक्यू नंबर 35 अपना सोल्व थी जैसे केम, तो कि आप रेखीय घनता है लेमड़ा, रेखीय घनता ए वर्ड्स अपने समझी गया छे, बराबर। जयरे पहला आप टॉपिक लीधा था त्यारे आप रेखीय घनता चालू होतु नहीं, हवे बधा सूत्रों चाली गया छे। तो चैप्टर एक ना जेटला पण आपणे दाखलाओ आवशे ते बधा आपणे लई लेशुं। ओके, चलो तो आप सौथी पहला 35मो एमसीक्यू जे छे एनुं सोल्यूशन करीए। शुं कहे छे, एकम लंबाई दीठ लेमड़ा विद्युत भार घन, एकम लंबाई दीठ लैम्डा विद्युत भार वाली एक लांबी दोरी ए धार वाला एक काल्पनिक घन मांथी पसार थाय छे, तो घनन में विद्युत क्षेत्र नु महत्तम फ्लक्स शोधो। ओके, शुं कहे छे, महत्तम फ्लक्स शोधो, ओनली फ्लक्स नहीं परंतु महत्तम फ्लक्स आपणे शोधवानुं छे, बराबर। ओके, एक घन छे जेनी लेंथ केटली छे, आपणे जो तो केटली आपी छे लेंथ, ए जेटली आपी छे। ओके, तो आ एक घन छे। चलो आनी बाजूनी लंबाई केटली छे, ए छे, धारी लो, मतलब के आपेली छे। ओके, ए धारवाळा एक काल्पनिक घनमांथी एम। ओके, तो आनी अंदर एक એકમ લંબાઈ દીઠ લેમડા જેટલી વિદ્યુતભાર ઘનતાવાળી એક દોરી ગોઠવવાની છે, એ કેવી રીતે ગોઠવવાની છે કે જેનાથી એનું ફ્લક્સ કેવું થાય, મેક્સિમમ થાય। ફ્લક્સ મેક્સિમમ કેટલું થાય, કેવી રીતે થાય, તો કે સમેશન ઓફ ક્યુ બાય એપ્સિલોન ઝીરો, તો કે ઘેરાતો વિદ્યુતભાર છે એ જો મેક્સિમમ થાય તો એની સાથે સંકળાયેલું ફ્લક્સ છે એ મેક્સિમમ થશે, બરાબર। ઓકે, તો હું દોરી જે છે જો એને આ રીતે ગોઠવું, આ રીતે વચ્ચેના હોલમાંથી આ રીતે બહાર કાઢું, ઓકે, મતલબ કે આમ સીધી ગોઠવી દીધી છે, બરાબર। तो लेंथ के आनी अंदर ए जटली आश, परंतु अपने मेक्सिमम फ्लक्स कीधु से तो आप शू कराए मेक्सिमम थाय एटली दोरी अंदर वधारे ने वधारे ने वधारे केटली राखी शकी ए लेवानू छे, बराबर। ओके, तो मारा ख्याल थी आपणे शू करवू जोईए, फॉर एक्जाम्पल आपणो क्लास एक घन छे, बराबर, तो शू करवू जोईए, आपणे आ खूणे थी लईने आ खूणे सुधी, बराबर, त्यां सुधीनी आपणे दोरी आ रीते राखवी जोईए। कई रीते, तो कि सपोज आ खूणे थी लईने आ खूणा सुधीनी, ओके, एना ए समतलना खूणा ने एनी सामेना खूणो एम त्यां सुधी दोरी राखवी जोईए, जेनाथी शुं थाय, सौथी वधारे दोरी थाय। आ घन जे छे एना विकर्णमां राखवी जोईए, बराबर, दोरी तो शुं थशे, सौथी वधारे दोरी अंदर रहेशे के नहीं, बराबर। चलो तो अहींयाथी लईने अहींया सुधी राखवानी छे, तो एनी लेंथ केटली थाय ए जोवानुं छे, तो कि आनी लेंथ ए छे, आनी लेंथ पण ए होय, तो अहींयाथी आ गणो आ रीते, तो કેટલા થશે, આ રૂટ ટુ એ થાય, ખ્યાલ છે ને, આ રીતનું હોય, આની પણ લેન્થ એ છે, આ પણ લેન્થ એ છે, તો આ કેટલી થશે, રૂટ ટુ એ થાય ને। ઓકે, હવે આ સપાટી ચેક કરો કેટલી થશે, એ થાય। ઓકે, તો અહીંયાથી લઈને અહીંયા સુધીનો ભાગ એ કેટલો થશે, તો કે મને પાયથાગોરસના પ્રમેયનું સૂત્ર મુજબ મને ખ્યાલ છે, આ બાજુની લેન્થ બરાબર આ બંનેનો શું કરવો પડે, વર્ગ કરીને સરવાળો ને, અને એનું પછી વર્ગમૂળ, તો આનો વર્ગ થાય 2a² + a² પરિણામે લેન્થ મળશે, બરાબર। ઓકે, સો કેટલા મળશે આપણને 3a² તો પરિણામેની લેન્થ કેટલી હશે, રૂટ 3a જેટલી હોવી જોઈએ। તો મેક્સિમમ દોરી જે છે કેટલી રહેશે, અંદરના ભાગમાં રૂટ 3a જેટલી લેન્થની રહેશે, કેટલી રહેશે દોરીની લંબાઈ l બરાબર રૂટ 3a જેટલી લેન્થની દોરી જે છે એ આપણા ઘનની અંદર વધુમાં વધુ રહી શકે, બરાબર। કેમ એવું કરવું પડ્યું, કેમ કે આપણે મેક્સિમમ ફ્લક્સ શોધવાનું હતું એટલા માટે થઈને। ચાલો તો હવે એકમ લંબાઈ દીઠ લેમડા જેટલો વિદ્યુત ભાર છે, તો લેમડા ઇઝ ઇક્વલ ટુ શું લખાય, ક્યુ બાય એલ લખાય, દેટ મીન્સ ક્યુ ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે, લેમડા ઇન્ટુ એલ, સો ક્યુ ઇઝ ઇક્વલ ટુ લેમડા એટલે રૂટ થ્રી, સોરી, લેમડાના લેમડા, અને એલ એટલે થશે રૂટ 3a। ઓકે, તો આપણને શું મળી ગયો, વિદ્યુત ભાર મળી ગયો અંદરનો। ઓકે, હવે આપણે ડાયરેક્ટલી સૂત્ર આપણે એપ્લાઇડ કરો, ડાયરેક્ટલી શું થશે, ફ્લક્સ ફાઈ ઇઝ ઇક્વલ ટુ સમેશન ઓફ ક્યુ બાય એપ્સિલોન ઝીરો। ઓકે, ख्याल आवे छे ने, शुं करीए छे आपणे। ओके, तो समेशन ऑफ क्यू नी वेल्यू केटली थाय छे, रूट 3a लेमडा बाय एप्सिलॉन झीरो, तो एनी साथे संकळायेलू मेक्सिमम फ्लक्स, महत्तम फ्लक्स जे छे ए केटलू आवशे, रूट 3λa अपन एप्सिलॉन झीरो, बराबर ने। तो आ आंसर छे आपणो, चेक करी लो ऑप्शन में, ए बी सी डी ऑप्शन में जे ऑप्शन होय तो एमां आंसर जे छे आपणो फाइनल आंसर थशे, बराबर छे। ख्याल आवे छे बधाने, पक्कू। चलो तो हवे आपणे अहींया आपणे आ कई रीते लीधो ख्याल आव्यो ने, केम के आपणे मेक्सिमम फ्लक्स लेवो हतो, तो अंदरना भागमां दोरी पण
મહત્તમ રહે એનો આપણે ખ્યાલ રાખવાનો હતો, બરાબર. ચાલો ત્યાર પછી હવે આપણે 35માં એમસીક્યુ જોઈએ, હવે 45માં એમસીક્યુ જોઈએ. ઓકે, 45 એમસીક્યુ નંબર. આર ત્રિજ્યાવાળી એક પાતળી અવાહક રિંગની રેખીય ઘનતા આપણને આપી છે, ક્યુ જીરો કોસ થીટા છે. કેટલી છે એની રેખીય ઘનતા? લેમડા ઇઝ ઇક્વલ ટુ ક્યુ જીરો કોસ થીટા છે. ઓકે, આર ત્રિજ્યાવાળી એક પાતળી અવાહક રિંગ જે છે, ઓકે, તો આ એક રિંગ લઈ લઈએ આપણે, પાતળી અવાહક રિંગ છે, ઓકે, કે જેની ત્રિજ્યા કેટલી છે? આર છે, ઓકે, અને ત્રિજ્યા આર બરાબર આર છે. એની રેખીય ઘનતા લેમડા ઇઝ ઇક્વલ ટુ લેમડા જીરો કોસ થીટા છે, જ્યાં લેમડા જીરો શું છે? તો કે અચળ છે, બરાબર. લેમડા જીરો શું છે? તો કે અચળ છે. અને થીટા છે વિષમ ઘડી દિશામાં મહત્તમ વિદ્યુતભાર ઘનતાનો વ્યાસથી કેન્દ્રે બનાવેલો ખૂણો છે. શું છે? તો કે દાખલા તરીકે આ વ્યાસ છે, ઓકે, તો અહીંયા પર છે, તો અહીંયાથી બનાવેલો ખૂણો છે, અને અહીંયાથી બનાવેલો ખૂણો છે, થીટા છે વિષમ ઘડી દિશામાં. એટલે આપણે કઈ દિશામાં જવાનું છે? અહીંયાથી લઈને આ દિશામાં જવાનું રહેશે, બરાબર. ઓકે, ચાલો, તો રિંગના કેન્દ્ર પર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધો. શું કહે છે? આ રિંગ જે છે, ઓકે, એના કેન્દ્ર પર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ આપણે મેળવવાનું છે. ક્લિયર? ખ્યાલ આવે છે બધાને? પક્કું. હવે બીજી વસ્તુ આપણે ધ્યાન એ રાખવાની છે કે અહીંયા પર સમાન રીતે વિદ્યુતભાર પથરાયેલો નથી. ઓકે, સમાન રીતે વિદ્યુતભાર પથરાયેલો તો દાખલો અલગ રીતે થાય અને એકદમ ઇઝી રીત પણ થઈ જતે, બરાબર. ઓકે, પરંતુ અહીંયા શું કીધું છે? કોસ થીટા, થીટા અનુસાર વિદ્યુતભારનું જે વિતરણ છે એ બદલાયા કરે છે. રેડી? થીટા જેમ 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 વધે એમ કોસ થીટાની વેલ્યુ ઘટતી જાય ને, એટલે શું થાય છે? પરિણામે એકમ લંબાઈ દીઠ વિદ્યુતભાર પણ પહેલાં ઘટતો જાય છે, પછી પાછો વધતો જશે, પાછો ઘટતો જાય, પાછો વધતો જશે, એ રીતની પોઝિશનમાં આવશે. ઓકે, ચાલો, તો આપણે આના ચાર ભાગ પાડી દઈએ પહેલાં તો. ઓકે, તો પહેલાં અહીંયાથી આની સાથે બનાવેલો ખૂણો કેટલો થશે? ઝીરો થશે. અને અહીંયા પર બનાવેલો ખૂણો કેટલો થશે? 90 ડિગ્રી થશે, પાઈ બાય ટુ કહેવાય. તો ઝીરોથી લઈને પાઈ બાય ટુ સુધીમાં કોસની વેલ્યુ જે છે એ કેવી આવે છે? ધન મળશે આપણને. તો અહીંયા પર બધો હોય ધન વિદ્યુતભાર પથરાયેલો છે. ઓકે, અહીંયા પર નજીક હશે, જેમ જેમ દૂર જઈએ એમ ખૂબ જ દૂર હશે. ઓકે, આ રીતે ગોઠવેલો હશે વિદ્યુતભાર. ખ્યાલ આવે છે? ઓકે, ત્યાર પછી બીજા ચરણમાં પાઈ બાય ટુથી લઈને પાઈ સુધી પાઈની વેલ્યુ છે ને, અહીંયા પાઈ બાય ટુની વેલ્યુ મને ખબર છે ઝીરો આવે, અને કોસ પાઈની વેલ્યુ થાય -1. તો આની અંદર વિદ્યુતભાર જે છે એ આ રીતે ગોઠવાયેલો છે. ઓકે, અહીંયા પર એની મેક્સિમમ થઈ જશે. ત્યાર પછી ત્રીજા ચરણમાં જે છે એ પણ અહીંયા -1થી લઈને કેટલો થશે? અહીંયા આવે તો 0 થશે, 3π/2. ઓકે, તો અહીંયાથી લઈને અહીંયા પર આવે છે તો આ રીતે થશે. અહીંયા થોડુંક દૂર દૂર ગોઠવીએ. ઓકે, ચાલો, ખ્યાલ આવે છે? ઓકે, હવે ત્રીજા ચરણ 3π/2થી લઈને 0 સુધી, તો 2π સુધી, અથવા તમે કહી શકો 2π સુધી, અથવા તો 0 સુધી, કોઈ પણ કહો, બરાબર. તો ત્યાં પર વેલ્યુ કેવી આવશે? ધીરે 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 અહીંયા પર ધન થઈ જશે. ઓકે, ઓલ એસ ટી સી સી એટલે કોસ, આમાં કેવો આવશે? ધન આવશે, બરાબર. ઓકે, તો અહીંયા પર એની વેલ્યુ કેવી થઈ જશે? આ રીતની હશે, દૂર દૂર, પછી નજીક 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 નજીક. ઓકે, ચાલો, તો આ રીતે પરિણામે આપણને વિદ્યુત ક્ષેત્ર, સોરી, વિદ્યુતભાર જે છે વિતરિત થયેલો છે. ઓકે, ચાલો, હવે જેમ અહીંયા પર ધન વિદ્યુતભાર વિતરિત થયેલો છે, ઓકે, એવી રીતે અહીંયા ઋણ વિદ્યુતભાર વિતરિત થયેલો છે, જોઈ શકો છો તમે. ઓકે, તો આપણને ખબર છે ધન વિદ્યુતભાર આના પર વિતરિત થયેલો, તો પરિણામે વિદ્યુત ક્ષેત્ર આના દ્વારા ઉદ્ભવતું આ દિશામાં હોય. ઓકે, અને ઋણ વિદ્યુતભાર જે છે તો એના દ્વારા પણ કેન્દ્ર આગળ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં હશે. ખ્યાલ આવે છે? તો બંને દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર જે છે એ માત્ર આ દિશામાં છે. કઈ દિશામાં છે? એક્સ દિશામાં છે, અથવા તો એક્સ ડેશ દિશામાં છે એમ કહેવાશે. ઓકે, ઓકે, તો આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર પણ આ ડાયરેક્શનમાં, અને આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર પણ પરિણામી આ ડાયરેક્શનમાં રહેશે. ઓકે, એ તો આપણને ખ્યાલ છે, અર્ધવર્તુળ વડે હોય તો આ બી એકબીજાની અસરો શું કરે? ધીરે ધીરે એના બધાના એક ઘટકો નાબૂદ થતા જશે અને એક માત્ર આ બાજુનો ઘટક જ રહેશે. ઓકે, ચાલો, તો એ તો આપણને ખ્યાલ છે. ચાલો, તો હવે અહીંયા પર આપણે શું જોવાનું છે? જસ્ટ આના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ક્યાંય આ બાજુની દિશામાં જોવાનું છે, એક્સ દિશામાં. વાય દિશામાં કેટલું હશે ઉદ્ભવતું? 0 હશે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. ચાલો, તો પહેલાં તો વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવતું શોધવું છે, તો પહેલાં તો આપણે ખબર પડી કે એનો એક્સ ઘટક રહેશે, વાય ઘટક કેટલો થઈ જશે? 0 થઈ જશે. ઓકે, ચાલો, ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધવું છે તો એક કામ કરીએ,
આપણે થીટા ખૂણો આપ્યો છે ને, તો હંમેશા આ પ્રકારનો કોઈ પણ દાખલો હોય ને તો આપણે શું કરીએ છીએ, એક નાનકડો ભાગ વિચારીએ છીએ અને પછી એનું ઇન્ટિગ્રેશન કરી નાખશું. ખ્યાલ આવે છે? એક નાનકડો ભાગ વિચારીએ અને ત્યાર પછી એનું શું કરી નાખશું, આખાનું સંકલન કરી નાખશું. તો એક કામ કરી નાખીએ કે અહીંયાથી થીટા ખૂણે દૂર, કેટલા ખૂણે દૂર, આ જે આપણે શું કહે વ્યાસ લીધો છે ને, એની જે મુખ્ય એક્સ અક્ષ લીધો ને, એનાથી થીટા ખૂણે દૂર એક ડી થીટા, ઓકે, એક ડી થીટા સૂક્ષ્મ ખંડ પાડ્યો છે. ઓકે, તો આની લંબાઈ કેટલી થશે? તો કે ધારો કે આની લંબાઈ જે છે એ ડી એલ થતી હોય, ઓકે, એની લંબાઈ ડી એલ થતી હોય, આની ત્રિજ્યા આપણે કેટલી કીધી છે, આર કીધી છે, તો આપણને ખબર છે ખૂણો બરાબર શું થાય, ચાપ ભાગ્યા ત્રિજ્યા લખીએ કે નહીં. તો અહીંયા ખૂણો કેટલો છે? ડી થીટા છે. ખૂણો કેટલો છે અહીંયા પર? ડી થીટા છે. ઓકે, ચાપની લંબાઈ એટલે આપણે ડી એલ છે અને છેદમાં આર છે, તો આપણે ડી એલ બરાબર કેટલા લખી શકાશે? ડી એલ બરાબર આર ઇન્ટુ ડી થીટા થશે. બરાબર છે? ઓકે, બીજી વસ્તુ અમને રેખી ઘનતા આપી છે. ઓકે, અહીંયા પર રેખી ઘનતા આપી દીધી છે. કેટલી છે? લેમડા ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઝીરો કોસ થીટા. ઓકે, હવે રેખી ઘનતા કોને કહેવાય? તો કે ડી ક્યુના છેદમાં ડી એલ. બરાબર ને? મતલબ ક્યુ બાય એલ થાય. ઓકે, શું થાય? ક્યુ બાય એલ, અથવા તો આપણે એમ લખાય ડી ક્યુ બાય ડી એલ લખાય. ઓકે, ચાલો, તો આમાંથી ડી ક્યુને સૂક્ષ્મ ભાગ જે છે ડી ક્યુ આપણે શોધવું હોય તો શું કરાય? ડી ક્યુને કરતા બનાવીએ તો કેટલા લખાશે? ક્યુ ઝીરો કોસ થીટા ઇન્ટુ આ ડી એલ અહીંયા આવશે ડી એલ. તો એના પર રહેલો વિદ્યુતભાર ડી એલની વેલ્યુ અહીંયાથી લખીએ, જુઓ શું થશે, આર ઇન્ટુ ડી થીટા ઇન્ટુ ક્યુ ઝીરો કોસ થીટા. ઓકે, ઇઝ ઇક્વલ ટુ શું થયા આપણે પર, એના પર રહેલો વિદ્યુતભાર ડી ક્યુ થશે. રેડી? ઓકે, ચાલો, તો આપણને સૂક્ષ્મ ખંડ જે છે ડી એલ લંબાઈનો સૂક્ષ્મ ખંડ છે એના ઉપરનું આપણને શું મળી ગયું? વિદ્યુતભારનું મૂલ્ય મળી ગયું છે. રેડી? તો હવે એના દ્વારા અહીંયા પર ઉદ્ભવતું કેન્દ્ર આગળ ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શું થશે? ડી ઈ ઇઝ ઇક્વલ ટુ શું થશે? ડી ઈ ઇઝ ઇક્વલ ટુ કે ડી ક્યુ અપન આર સ્ક્વેર. આ સૂત્ર થાય ને, કે ક્યુ અપન આર સ્ક્વેર સૂત્ર છે કે નહીં, તો એમ શું થશે? કે ડી ક્યુ અપન આર સ્ક્વેર. બરાબર? ઓકે, સો ડી ઈ ઇઝ ઇક્વલ ટુ કે ના કે ડી ક્યુ એટલે આપણે આખું સ્ટેપ લખી નાખીએ. આપણે શું આપ્યું છે અહીંયા? આર ક્યુ ઝીરો ડી થીટા ઇન્ટુ કોસ થીટા ભાઈ, અને છેદમાં શું છે? ઓકે, અને છેદમાં છે આર સ્ક્વેર, તો આર સ્ક્વેર લખી નાખીએ. એક એક વાર અહીંયા કેન્સલ થઈ જાય છે આર. સો ફાઇનલી ડી ઈ બરાબર શું મળે છે આપણને? તો કે આર આર તો કેન્સલ એક વાર, કે ક્યુ ઝીરો કોસ થીટા ઇન્ટુ ડી થીટા ના છેદમાં શું વધે છે? આર વધે છે. બરાબર? ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર થયું આ. હવે આની અંદર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર છે આ દિશામાં હશે, પછી એવો અહીંયા નાનકડો ભાગ હશે એના દ્વારા ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં હશે. બરાબર? તો બંનેના શું થશે? એક ઘટક શૂન્ય થઈ જશે આ બાજુના, એક આ ઘટક વચ્ચે, તો માત્ર કોસ ઘટક વચ્ચે, એક્સ દિશાનો કોસ ઘટક વચ્ચે, સાઇન ઘટક છે વાય દિશાના જે સાઇન ઘટક છે એ શું થશે? પરિણામે ઝીરો થઈ જશે. બરાબર ને? ઓકે, તો આ જે વિદ્યુત ક્ષેત્ર જે છે, તો અહીંયા પરનું કુલ વિદ્યુત ક્ષેત્ર છે બધાના કોસ ઘટકો રહેશે. ઓકે, ચાલો, તો આપણે હવે જોઈએ બધાના આ વિદ્યુત ક્ષેત્ર છે એના બધાના કેવા ઘટકો માત્ર હશે? કોસ ઘટકો જ રહેશે. બરાબર ને? ઓકે, ચાલો, તો આ જે વિદ્યુત ક્ષેત્ર જે છે એના બધાના કયા ઘટકો વચ્ચે? કોસ ઘટકો વચ્ચે. તો ફાઇનલી આપણે ઈ લેવું હોય તો શું કરવું પડશે? આપણે ઇન્ટિગ્રેશન ઓફ ડી, અને બધાના કયા ઘટકો લેવાના છે? કોસ ઘટકો લેવાના ને, સાઇન ઘટકો જે છે એ બધા શૂન્ય થઈ જાય સરવાળો. ઓકે, ઇન્ટિગ્રેશન કરશો તો બધાના કયા ઘટકો લેવાના રહેશે? કોસ ઘટકો. એક્સ અક્ષની દિશાના ઘટકો લેવાના છે, કેમ કે એના બધા આપણે આ દિશામાં ઘટક જોઈએ કે નહીં? એક આ દિશામાં હતો, એક આ દિશામાં, બરાબર? આનો આ દિશામાં ઘટક થશે, નાનો સાઇન ઘટક આ દિશામાં થશે, તો સાઇન ઘટક કેન્સલ, માત્ર કયા ઘટકો વધ્યા? એક્સ દિશાના ઘટકો વધ્યા, એટલે માત્ર કયા ઘટકો વધશે? કોસ ઘટકો વધશે. ક્લિયર? ખ્યાલ આવે છે? ઓકે, ચાલો, સો ઈ ઇઝ ઇક્વલ ટુ એના ઉપર ઉદ્ભવતું કુલ વિદ્યુત ક્ષેત્ર ઈ ઇઝ ઇક્વલ ટુ શું થશે? ઓકે, આ સદિશ સ્વરૂપે લખવું હોય ને તો આ સદિશ સ્વરૂપે લખી શકો. બરાબર? કાંઈ વાંધો નહીં. તો અહીંયા ઇન્ટિગ્રેશનના ઇન્ટિગ્રેશન ડી એટલે કેટલા લખીએ? કે ક્યુ ઝીરો કોસ થીટા ઇન્ટુ ડી થીટા અપન આર અને ઇન્ટુ કોસ થીટા. બરાબર છે? સો ફાઇનલી ઈ બરાબર શું? ઓકે, હવે ઇન્ટિગ્રેશન ડી થીટાની ઇન્ટિગ્રેશન ક્યાંથી ક્યાં સુધી છે? આખા વર્તુળ પર છે ને, તો
તો અહીંયાથી લઈને અહીંયા સુધીનું કરવા સોરી અહીંયાથી લઈને અહીંયા સુધીનું કરવાનું છે તો અહીંયાથી અહીંયા એટલે ઝીરોથી લઈને ટુ પાઈ સુધીનું ઇન્ટિગ્રેશન કરવાનું છે ક્યાંથી ક્યાં સુધી ઝીરોથી લઈને ટુ પાઈ સુધીનું એનું શું કરવાનું છે સંકલન કરવાનું છે બરાબર ઓકે તો ઝીરોથી લઈને ટુ પાઈ સુધી લખી નાખીએ આપણે ચાલો તો ઝીરોથી લઈને ટુ પાઈ ઓકે પહેલાં તો બહાર નીકળતા હોય ને અચળ હોય ને બહાર કાઢી નાખીએ આપણે સાથે સાથે ચાલો કે કોન્સ્ટન્ટ છે બહાર નીકળી જશે ક્યુ ઝીરો છે બહાર નીકળી જાય આર બહાર નીકળી જશે ઇન્ટિગ્રેશન ઝીરોથી લઈને ટુ પાઈ શું વધશે માત્ર કોસ થીટા ઇન્ટુ કોસ થીટા એટલે કોસ સ્ક્વેર થીટા ઇન્ટુ ડી થીટા વધે છે બરાબર હવે તો પછી મેં કીધું હવે તો અહીંયાથી આપણે મેથેમેટિક્સ જ આપીએ છીએ સાદુરૂપ જ આપીએ છીએ રેડી હવે તો બધા આપણે બાકીના કયા સ્ટેપ થશે મેથેમેટિક્સ સ્ટેપ થશે શરૂ ઓકે કેમ કે હવે આપણું જે ફિઝિક્સ હતું એ પૂરું થઈ ગયું જે યુઝ કરવાનું હતું હવે બધા મેથ્સના સ્ટેપ લખવાના છે ઓકે એટલે હું પાછળના સ્ટેપ ઇનકેસ ભૂસી નાખું તો એનો કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં કેમકે હવે એનો કોઈ ઉપયોગ જ નહીં આવે આપણા માટે થઈને એટલા માટે થઈને ચાલો તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કે ક્યુ અપન આર હવે ઇન્ટિગ્રેશન કરો ને તો તમને ખ્યાલ હશે કોઈ દિવસ સ્ક્વેરનું ઇન્ટિગ્રેશન નથી થતું આપણામાં કોસ મતલબ કે કોસ થીટાવાળા અને સાઈન થીટા એવા જે વિધેયો જે છે ઓકે ત્રિકોણમિતિ વિધેયો છે એના સ્ક્વેર હોય ક્યારેય પણ બરાબર તો એનું ઇન્ટિગ્રેશન લખ્યું નથી અથવા લખ્યું હોય તો આપણે એટલા હાઈ લેવલના સ્ટેપ પર જવાની જરૂર નથી કેમ તો કે આપણે નોર્મલ સ્ટેપ જ તો ઇનફ છે બરાબર હાઈ લેવલના ક્યાંથી આપણે સૂત્ર શીખવા બરાબર ઓકે કાંઈ વાંધો નહીં તો આપણે અહીંયા કરીએ એનું બીજો કોઈ ઓપ્શન લાવીએ સ્ક્વેરનું ન લાવતા પહેલાં તો કોસ સ્ક્વેર થીટા બરાબર શું થશે એ જોઈ લઈએ તો કે એક સૂત્ર છે આપણી પાસે તો કે કોસ સ્ક્વેર થીટા બરાબર વન પ્લસ કોસ ટુ થીટા બાય ટુ સૂત્ર છે ઓકે હવે આ સૂત્ર ક્યાંથી આવે એ તો તમને ખ્યાલ જ હશે ને ઓકે ચાલો તો એના માટે જોઈએ આપણે ક્યાંથી આવ્યા કોસ સ્ક્વેર થીટા પ્લસ સાઇન સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ કેટલો જવાબ આવો વન ઓકે પણ આપણી પાસે એક સૂત્ર છે કોસ સ્ક્વેર થીટા માઇનસ સાઇન સ્ક્વેર થીટા કરવામાં આવે તો ઇઝ ઇક્વલ ટુ કેટલા આન્સર આવશે તો કે ઇઝ ઇક્વલ ટુ કોસ ટુ થીટા આન્સર આવે ઓકે એક સૂત્ર છે આ કોસ સ્ક્વેર થીટા માઇનસ સાઇન સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ કોસ ટુ થીટા થાય તો આ કોસ સ્ક્વેર થીટાના કોસ સ્ક્વેર થીટા રાખીએ આપણે માઇનસના માઇનસ સાઇન સ્ક્વેર થીટા એટલે શું લખાય વન માઇનસ કોસ સ્ક્વેર થીટા લખાય ઇઝ ઇક્વલ ટુ કોસ ટુ થીટા ઓકે આ કોસ સ્ક્વેર થીટા છે ચેક કરો આ કોસ સ્ક્વેર થીટા આ માઇનસ આને લગેલે માઇનસ વન ને આ માઇનસ માઇનસ પ્લસ કોસ સ્ક્વેર એટલે ટુ કોસ સ્ક્વેર થીટા થઈ જાય ઇઝ ઇક્વલ ટુ કોસ ટુ થીટા તો શું લખાય કોસ સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ આ માઇનસ વાળું પદ છે આ બાજુ તો વન પ્લસ કોસ ટુ થીટા બરાબર ને આ માઇનસ વન છે આ બાજુ પ્લસ વન થશે અને છેદમાં જ હશે બે તો કોસ સ્ક્વેર થીટા બરાબર હું શું લખું અહીંયા પર તો કે વન પ્લસ કોસ ટુ થીટા અને છેદમાં બે લખું ઇન્ટુ ડી થીટા જો મેં કીધું હતું ને કોસ સ્ક્વેર થીટા બરાબર વન પ્લસ કોસ ટુ કોસ ટુ થીટા બાય ટુ લખીએ ઓકે પાવર સમીકરણો છે ને આપણને ખ્યાલ હોવો જોઈએ સાઇન સ્ક્વેર થીટા બરાબર શું થશે અહીંયા પર સૂત્રો ખ્યાલ હશે તમને સાહેબ સાઇન સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે વન માઇનસ કોસ ટુ થીટા બાય ટુ થશે સૂત્ર ન યાદ હોય તો લખી લેજો બરાબર છે સૂત્ર પણ સાથે સાથે કામમાં આપણને લાગશે બરાબર હાલમાં હું દાખલા ગણાવું છું એક લેક્ચરની અંદર કેમ ઓછા દાખલાઓ થાય છે તો એનું રીઝન છે કે આપણે સાથે સાથે ઘણું બધું લેતા જઈએ છીએ બરાબર કે આપણે આવડો આ સ્ટેપનો જે મૂળભૂત પાયો જે છે આ છે એટલા માટે થઈને થોડીક વાર લાગે છે બાકી દાખલાઓ તમારાથી શક્ય હોય તો ઓછા ટાઈમમાં થઈ જવા જોઈએ ઓકે ચલો સો ઈ ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ અપન આર ઇન્ટિગ્રેશન ઝીરોથી લઈને ટુ પાઈ શું થશે આ વન બાય ટુ થશે વન બાય ટુ ઇન ઓકે ચલો વન બાય ટુ શું છે અહીંયા વન બાય ટુ પ્લસ કોસ ટુ થીટા બાય ટુ ઇન્ટુ ડી થીટા સો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કે ક્યુ અપન આર ઓકે તો અહીંયાથી આપણે શું કરીએ વન બાય ટુના વન બાય ટુ ઓકે ડી થીટા છે ને ઇન્ટિગ્રેશનમાં તો ઇન્ટુ આપણે શું લેવા પડશે થીટા લઈએ વન બાય ટુ અહીંયા ડી થીટાના શું થશે થીટા થશે પ્લસ ચાલો ઇન્ટિગ્રેશન કરીએ જ છીએ તો પછી આપણે કાઢી નાખે ના વન બાય ટુ ડી થીટાનું ઇન્ટિગ્રેશન કરીએ થીટા પ્લસ કોસ ટુ થીટા છે તો એનું શું થશે સાઇન સાઇન ટુ થીટા ના છેદમાં બે છે ઈ અને બીજા કેટલા આવશે બે એડ થશે અહીંયા પર ઇન્ટુ ટુ થશે કેમ તો કે કોસ ટુ થીટા જે છે ઓકે એનું શું થશે આપણને ખબર છે સાઇન ટુ થીટા થશે હવે પછી ટુ થીટા છે એનું શું કરવાનું વિકલન એ ક્યાં આવશે છેદમાં લખવાનું એટલે છેદમાં શું આવશે બે આવશે બરાબર
ક્યાંથી લઈને ક્યાં સુધી? તો કે 0 થી લઈને 2 પાઈ સુધી. ઓકે, સો ઈ બરાબર કે ક્યુ ના છેદમાં આર. ઓકે, આમાંથી એક કામ કરીએ. ઓકે, બે છે કોમન નીકળે છે બરાબર, તો આપણે બે કોમન કાઢી લઈએ. તો અહીંયા શું વધશે? પાઈની વેલ્યુ છે, સોરી, ચાલો ને બે આપણે કોમન નથી કાઢવા, ટ્રાય કરીએ. તો આ થીટા, ઓકે કાઢી લીધા, તો કાઢી લીધા. ઓકે ચાલો, થીટા છે તો પહેલાં અપર લિમિટ મૂકીએ, 2π પ્લસ સાઇન 2θ, એટલે સાઇન પાઈની, સોરી સાઇન 4π ની વેલ્યુ કેટલી થાય? તો કે સાઇન જે છે 2π 0 થશે, તો 4π કેટલા થશે? 0 થશે. તો આખું સ્ટેપ કેટલું થઈ જશે? 0. ઓકે, માઇનસ લોઅર લિમિટની વાત કરીએ આપણે, તો અહીંયા પર લોઅર લિમિટ 0 મૂકીએ તો 0 સ્ટેપ થશે અહીંયા. ઓકે, અને અહીંયા પર સાઇન 0 તો 0. ઓકે, તો આપણું ફાઇનલ સ્ટેપ આવડવા થયું. સો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કેટલો જવાબ આવશે આપણે? કે ક્યુ ના છેદમાં કે ક્યુ 2π ના છેદમાં 2R. ઓકે, હવે કેની વેલ્યુ લખે તો શું થશે? 1/4π ε0. ઓકે, આ 2 તો કેન્સલ, ચેક કરો બરાબર. અહીંયા ક્યુ છે, એક્ઝેક્ટલી ક્યુ નથી, ક્યુ 0 છે. ક્યુ 0 લખીએ, પાઈ લખીએ અને છેદમાં લખીએ. ઓકે ચાલો, તો પાઈ અહીંયાથી કેન્સલ થઈ ગયા, તો શું જવાબ આવશે? ક્યુ 0 ના છેદમાં 4ε0R. ખ્યાલ આવે છે? આ એક પ્રકારનું સાદુરૂપ આપ્યું છે, આપણે સંકલન કર્યું છે બરાબર. તો મહત્વનું એ છે કે આપણે થોડુંક સંકલન આવડતું હોય તો આપણો આન્સર આવી જશે બરાબર. જુઓ તો વિદ્યુત ક્ષેત્ર કેટલું આવે છે? ક્યુ 0 ના છેદમાં 4ε0R આન્સર આવે છે બરાબર. ઓકે, તો ક્યુ 0 ના છેદમાં 4ε0R. આપણે જ્યાં અહીંયા ક્યુ લીધા છે ને ત્યાં એક્ઝેક્ટલી કેટલા છે? ક્યુ 0 છે. જો ઓકે, તો ક્યુ 0 ઉપરથી નીચે આવે છે. ઓકે, હવે બરાબર થાય છે, ક્લિયર? ઓકે ફ્રેન્ડ્સ, ચાલો, તો આ આપણું ઇન્ટિગ્રેશન હતું, જે ઇન્ટિગ્રેશન પાર્ટ મેં કમ્પ્લીટ કર્યો છે બરાબર. હવે ઇન્ટિગ્રેશન તમને ખ્યાલ હોવું જોઈએ. ઓકે, નહીંતર તો આપણે એક બે ઇન્ટિગ્રેશન એવા છે કે કોસ સ્ક્વેર થીટા હોય તો એનું ઇન્ટિગ્રેશનનો ફાઇનલ આન્સર શું આવશે, સાઇન સ્ક્વેર થીટા છે તો એના ઇન્ટિગ્રેશનનો ફાઇનલ આન્સર શું આવશે, હું એકાદ વખત લખાવી દઈશ બરાબર, જેનાથી તમારે જે આવડી આખી સ્ટેપ કરવા પડે એની કરવા ન પડે. ઓકે ચાલો, તો એ અમુક લેક્ચરમાં કરાવીશું આપણે, ક્લિયર? ચાલો, તો અત્યારે તો અહીંયા પર આવડું સમીકરણ કમ્પ્લીટ થઈ ગયું છે, તો તમને યાદ રહી જશે. દાખલો આપણો થોડોક હેવી થયો છે, શેના કારણે? સાદુરૂપ આપવાના કારણે. ઓકે, ઇન્ટિગ્રેશન કરવાના કારણે, પરંતુ કોઈ પ્રોબ્લેમ નહીં. તમને મેં કીધું એમ, ઇન્ટિગ્રેશન હું તમને એક બે લખાવી દઈશ. અત્યારે જો મેં તમને કોસ સ્ક્વેર થીટા હતું તો એનું ઇન્ટિગ્રેશન અમે ફાઇનલ આન્સર તમને આપી દીધો, 2π થાય એમ બરાબર ને. તો એવી રીતે હું તમને એક બે સંકલન લખાવી દઈશ, ઓકે, કે જેનો ફાઇનલ આન્સર તમારે આવડવા લખવાનો છે. એકથી બે જ સૂત્ર થશે, કોસ સ્ક્વેરનું અને સાઇન સ્ક્વેરનું, પછી એની લિમિટ અલગ અલગ હોય તો એ પ્રમાણે તમે જાતે કરી શકશો. ઓકે ચાલો, તો એનો પણ ટાઈમ આવશે. ચાલો, તો આપણે 45મો MCQ કમ્પ્લીટ થઈ ગયો, ત્યાર પછી આપણે જોઈએ MCQ નંબર 46. ઓકે, તો MCQ નંબર 46માં ઇંક કરો. MCQ નંબર 46 શું કહે છે? એક પાતળી અર્ધ રિંગની ત્રિજ્યા 20 સેન્ટીમીટર છે. એક પાતળી અર્ધ રિંગ છે. ઓકે, આ અર્ધ રિંગ થઈ ગઈ, પાતળી અર્ધ રિંગ છે બરાબર. એની આવડિયા થઈ ગઈ ત્રિજ્યા કેટલી છે? R = 0.2 મીટર. ગમે ત્યારે MCQ કરો એટલે ડાયરેક્ટ SI સિસ્ટમમાં તો ફરતું જ જોવું જોઈએ બરાબર. ઓકે, એના પરનો કુલ વિદ્યુત ભાર આપ્યો છે, એના પરનો, ઓકે, ત્રિજ્યા આપી છે 0.2 મીટર, એના પરનો કુલ વિદ્યુત ભાર આપણને Q આપ્યો છે 0.7 × 10⁻⁹ કુલમ, નેનો કુલમ છે ને એટલા માટે. તેને તો અર્ધ રિંગના કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્રની વેલ્યુ શોધો. તો આ કેન્દ્ર આગળ વિદ્યુત ક્ષેત્ર કેટલું? હવે આપણે જોયું તો એક સમીકરણ જોયેલું છે બરાબર, આપણે જ્યારે સૂત્ર જોતા હતા ત્યારે, કે કોઈ પણ અમુક પૂર્ણ આખે આખું વર્તુળ હોય અને એના પર સમાન રીતે વિદ્યુતભાર વિતરિત થયેલો હોય બરાબર, તો કેન્દ્ર આગળ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર 0. પરંતુ એ રિંગનો અમુક કોઈક અંશ હોય તો કેન્દ્ર આગળ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રની વેલ્યુ કેટલી થશે? તો કે E બરાબર 2kλ/r (sin θ) છે. ખ્યાલ છે? જ્યાં થીટા શું દર્શાવે છે? તો કે એનો મિડલ પોઈન્ટ થાય ને ત્યાંથી આવડો ખૂણો દર્શાવે છે. ઓકે, આ ખૂણો આપણો થીટા દર્શાવે છે. અહીંયા કેટલો થાય છે? એક્ઝેક્ટલી 90 ડિગ્રી થાય છે, અથવા તો π/2 બરાબર. ઓકે, તો આપણે લાસ્ટ ટાઈમ એ સમીકરણ લખાવેલું છે, તો ડાયરેક્ટ એપ્લાઇડ જ કરી દઈએ. સો E બરાબર 2kλ/r (sin 90) થશે. ઓકે, સો 2×2 કે ની વેલ્યુ મને ખબર છે 9×10⁹ થાય. લેમડા આપ્યા છે, અહીંયા નથી આપ્યા, મને ખબર છે લેમડા એટલે શું થાય? Q/L. ઓકે,
तो अहीं पर मने क्यू आप्या छे, क्यू केटला छे जो अहीं क्यू छे ने एल केटला छे तो अहीं लेंथ जे छे ने ई एटली लेंथ केटली थशे आखू वर्तुळ होत तो 2πr थाते बराबर अर्ध वर्तुळ होय तो शुं थाय खाली πr थशे ओके तो आपणे क्यू ओके सूत्र ज पहेला लखीए आपणे चालो 2k लेमडा लेमडा नी वेल्यू मूकी दईए आपणे केटली थशे क्यू ना छेदमां πr ओके लेमडा नी वेल्यू मूकी क्यू ना छेदमां πr इंटू आर ना आर भूलाय नहीं बराबर आर ओके बे नी वेल्यू लखे बे के नी वेल्यू लखे नौ गुणिया दस नी नौ घात क्यू नी वेल्यू केटली आपी छे अहींया पर छे 0.7 इंटू 10⁻⁹ ओके चलो छेदमां पाई नी वेल्यू थशे 22 ना छेदमां 7 लखीए 7 अहींया अंशमां छे जो छेदमां होते तो कम्प्लीट थाते काई वांधो नहीं लखी नाखीए आपणे 3.14 आर नी वेल्यू केटली छे 0.2 इंटू 0.2 ओके तो अहीं सादरूप आपवानी कोशिश करीए आपणे तो फाइनल अहीं चेक करो 10⁹ छे ओके अने 10⁻⁷ घात केम थई सॉरी 10⁻⁹ छे एटले 10⁻⁹ केन्सल थई जशे बराबर 9 × 18 गुणिया 0.7 ना छेदमां 3.14 गुणिया 0.04 थशे ने 0.04 बराबर ओके तो चलो आनो तमे थोड़ो कोई गुणाकार भागाकार करो अहींया दाखला के पॉइंट दूर करो अने नानी मोटी गुणाकार भागाकार करशो तो तमने ख्याल आवशे अप्रोक्सिमेटली आनो आंसर केटलो आवशे 100.34 अथवा तो 03 समथिंग आंसर आवशे बराबर तो फाइनल आंसर केटलो थयो आपणे अप्रोक्सिमेटली आपणे केटलो आंसर राखीए 100 आंसर राखीए तो 100 न्यूटन पर मीटर सॉरी न्यूटन पर कूलम राखे अथवा तो वोल्ट पर मीटर ही थशे बराबर ने ओके तो 100 जेटलो आंसर आवे छे 100 विद्युत क्षेत्र केटलो छे 100 वोल्ट पर मीटर जेटलो आंसर आवशे बराबर तमे आनो सादरूप आपी शको छो बराबर जाते चलो तो आपणो 46 एमसीक्यू ख्याल आवी ग्यो शुं कर्युं आपणो सूत्र छे सूत्र ज आपणे डायरेक्टली लई लीधुं छे बराबर ओके ख्याल छे ने सूत्र एमां खूणो कयो लेवानो छे आखो खूणो नथी लेवानो आवडो एनो जेटलो खूणो बने छे एनो अर्धो भाग लेवानो छे बराबर आपणे एक सूत्र याद राखीशुं ओके घणी वखत शुं करे छे अहींया पर અહીંયા 2 થીટા કહી દે છે અને ખૂણાને અહીંયા થીટા બાય 2 ઘણી વખત કહેવામાં આવે ભાઈ સાઇન થીટા બાય 2 અને આખા ખૂણાને થીટા કહીએ બધું એકનું એક જ થાય બરાબર આપણે આ રીત યાદ રાખી છે પહેલાં જે રીત પકડી હોય એ રીત પકડી રાખવાની છે આપણે ચાલો તો 46 નંબરનો એમસીક્યુ આપણો કમ્પ્લીટ થઈ જાય છે ચાલો ત્યાર પછી 47મો એમસીક્યુ કરીએ આપણે ઓકે જો પહેલી વાર જો તમને ફિઝિક્સની અંદર સૂત્રો આવડતા હશે ને તો જ તમારાથી આ દાખલાઓ થશે બરાબર અમુક દાખલાઓ તો એવા જોઈએ સૂત્ર આવડે તો જ આવડશે નહીંતર પછી તમારાથી આગળ સોલ્વ નહીં થાય ઓકે અને એનો ખાસ કોન્સેપ્ટ તમને ખ્યાલ હોવો જોઈએ બરાબર તો અને આમાં જરૂરી નથી કે તમને ચેપ્ટર નંબર 1ના સૂત્ર આવડતા હોવો જોઈએ તમને આ દાખલા માટે તો હજી કહું છું દોલનોના ચેપ્ટરના સૂત્ર કામમાં લાગશે એટલે તમને ઓલા જે ધોરણ 11ના છે ને દોલનો તરંગો અને ગુરુત્વાકર્ષણ આ ચેપ્ટરો ખાસ ઓકે દોલનો તરંગો અને ગુરુત્વાકર્ષણ એના બધા જ સૂત્રો છે ને મોસ્ટ ઓફલી તમને સૂત્રો એના આની અંદર કામમાં લાગવાના છે ઓકે ચાલો તો આપણે જોઈએ 47મો એમસીક્યુ ચાલો શું કહે છે એ ત્રિજ્યાવાળી રિંગને ક્યુ જેટલા વિદ્યુત ભારથી સમાન રીતે વિતરિત કરેલી છે એક રિંગ છે ઓકે એના પર કેટલો વિદ્યુત ભાર કુલ ક્યુ જેટલો વિદ્યુત ભાર સમાન રીતે વિતરિત કરેલો છે એના પર કુલ વિદ્યુત ભાર કેટલો છે ક્યુ છે એની ત્રિજ્યા કેટલી છે તો કે આની ત્રિજ્યા જે છે એ છે બરાબર આર બરાબર કેટલા છે એ ઓકે મેં તમને ખ્યાલ હતો ઘણા સૂત્રોમાં મારાથી ભૂલથી આરના બદલે એ લખાઈ જતા હતા બરાબર કેમ એવું થતું હતું તો કે મોસ્ટ ઓફલી જે JEE નીટની એક્ઝામમાં લેવામાં આવે ને એમાં આવી જે રિંગવાળા દાખલાઓ છે ને આ છે પછી આપણે ચોથું ચેપ્ટર છે ઓકે આપણે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો એની અંદર પણ મોસ્ટ ઓફલી રિંગ આપ્યું ને તો એની ત્રિજ્યા મોસ્ટ ઓફલી એ કીધી છે બરાબર ઓકે તો એ ત્રિજ્યાવાળી રિંગને ક્યુ વિદ્યુત ભારથી વિતરિત કરેલી છે તેના એક ઇલેક્ટ્રોન રિંગના કેન્દ્ર પર છે એક ઇલેક્ટ્રોન જે છે આના પર ધન વિદ્યુત ભાર છે બરાબર એક ઇલેક્ટ્રોન છે અહીંયા પર છે ઓકે એક ઇલેક્ટ્રોન આવેલો છે કેન્દ્ર પર તો થોડુંક એ ઇલેક્ટ્રોન છે જો ઇલેક્ટ્રોનને થોડુંક સ્થાનાંતર આપવામાં આવે જો આ ઇલેક્ટ્રોન જે છે ઓકે એને થોડુંક પણ સ્થાનાંતર આપવામાં આવે થોડુંક એટલે એકદમ નોર્મલ થોડુંક બરાબર ચાલો રિંગ જે છે ને એક્ઝેક્ટલી આપણે આ રીતે લીધી છે બરાબર છે ઓકે રિંગ આ રીતે લીધી છે ને એને થોડુંક અહીંયા વચ્ચેના ભાગમાં અહીંયા છે શું કર્યું છે એક ઇલેક્ટ્રોન ગોઠવો
એને થોડુંક સ્થાનાંતર આપવામાં આવે તો એ શું કરે છે, દોલિત ગતિ કરશે. બરાબર, એ શું કરશે, દોલિત ગતિ કરે છે. આપણે કીધું છે ઘણી વખત આપણે એવા પ્રૂવ કર્યા છે બરાબર ને, એ પદાર્થ શું કરે છે, દોલિત ગતિ કરે છે. બરાબર, એ બિંદુની આસપાસ હું એમ કહું છું દોલિત ગતિ કરે છે, હું એમ નથી કહેતો કે સરળ આવર્ત ગતિ કરે છે. બરાબર, સીધા પથ પર હોય તોય પણ સરળ આવર્ત ગતિ કરશે નહીં. કેમ, તો કે મને જો એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સના સમપ્રમાણમાં હોય ને તો જ તે મોસ્ટ ઓફલી આપણે એમ કહી શકીએ કે કેવી ગતિ કરે છે, સરળ આવર્ત ગતિ કરે છે. બરાબર, પણ અહીંયા પર આપણે શું કહેવાનું છે, દોલિત ગતિ કરે છે. ઓકે, તો દોલિત ગતિ કરે છે, આના પર બળ લાગતું હશે, થોડોક આને હકાયો હતો, તો પરિણામ એ શું કરતો હશે, દોલિત ગતિ કરે છે. તો દોલિત ગતિ કરે છે તો એ કેટલી એની આવૃત્તિ છે દોલનોની, આવૃત્તિ તમારે શોધીને આપવાની છે. બરાબર, તો એની આવૃત્તિ કેટલી છે તમે ફાઇન્ડ આઉટ કરીને આપો. ચાલો રેડી. ઓકે, તો આપણને ખબર છે કે ભાઈ કેન્દ્ર ઉપર છે ને આ રિંગ જે છે, રિંગના ઉપર ધન વિદ્યુત ભાર છે, તો પરિણામે કેન્દ્ર ઉપર કુલ વિદ્યુત ક્ષેત્ર કેટલું ઉદ્ભવે એના કારણે ઝીરો. તો કેન્દ્ર ઉપર વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય તો એના પર કોઈ પદાર્થ મૂકવામાં આવે તો એના પર લાગતું પરિણામે બળ પણ કેટલું થશે, શૂન્ય થશે ને કેન્દ્ર ઉપર. બરાબર, પરંતુ જો અહીંયાથી થોડેક દૂર આવે ને તો એ શું થશે ને, કેન્દ્ર તરફ જવાની કોશિશ કરશે ડાયરેક્ટલી. થોડોક પણ દૂર આવે તો એ શું કરે છે, કેન્દ્ર પર જવાની કોશિશ કરશે. આપણે એક સ્વાધ્યાયનો દાખલો હતો આવો, ખબર, એક કેન્દ્ર પર જવાની, આપણે ત્રિકોણ દોર્યો હતો, ત્રિકોણ લીધો હતો, એના કેન્દ્ર પર કોઈ પદાર્થ મૂકેલો હતો વિદ્યુતભારિત કણ, થોડોક દૂર ખસી જતો છતાં પણ એ ક્યાં આવવાની કોશિશ કરશે, કેન્દ્ર પર આવવાની કોશિશ કરે છે. બરાબર ને, દોલિત ગતિ કરે છે ને આપણે વાત કરેલી હતી. ઓકે, આઈ થિંક સ્વાધ્યાય વધારાના સ્વાધ્યાયનો દાખલો હતો. બરાબર, જોઈ લેજો. ઓકે, તો એ શું કરે છે, અહીંયાથી પરિણામે અહીંયા પર થોડોક જ દૂર લાવવામાં આવે. ઓકે, તો એ શું કરે છે, અહીંયા પર દોલિત ગતિ કરે છે. તો ધારો કે આપણે થોડોક આમ તો દૂર, આપણે એક્સ જેટલા અંતરે દૂર ખસેડો, એક્સ એટલે ખૂબ જ નાની સંખ્યા છે. બરાબર, થોડોક દૂર લઈ જઈએ છીએ તો એના પર લાગતું બળ કેટલું છે, સોરી, તો અહીંયા એક્સ અંતરે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું છે પહેલાં એ શોધી નાખે. તો કે આ રિંગ જે છે એના વડે એક્સ અંતરે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મને આવડે છે. રિંગ વડે, રિંગના કેન્દ્રથી એક્સ અંતર કોઈ દૂર કોઈ બિંદુ આવેલું હોય તો એ બિંદુ આગળ ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું થાય, તો કે કે ક્યુ એક્સ અપન એ સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર હોલ રેસ ટુ 3/2. બરાબર છે, જ્યાં એ શું દર્શાવે છે, રિંગની ત્રિજ્યા દર્શાવે છે, અને એક્સ શું દર્શાવે છે, રિંગના કેન્દ્રથી તે બિંદુ વચ્ચેનું અંતર દર્શાવે છે. બરાબર, ઓકે, પરંતુ અહીં પર આપણે શું કરવાનું, ખૂબ જ સૂક્ષ્મ અંતર લેવાનું ને, તો એ જે છે એ ખૂબ જ મોટા થશે એક્સ કરતાં. હાલમાં તો એવી જ કન્ડિશન થઈ ને, એકદમ સૂક્ષ્મ અંતર સ્થાનાંતર કરાવવાનું છે. ઓકે, સ્થાનાંતર થાય છે કેવું છે, થોડું કમથું તે એકદમ સૂક્ષ્મ સ્થાનાંતર કરાવવાનું છે. તો આપણે જોઈએ તો આ સૂક્ષ્મ સ્થાનાંતર કર્યો તો ગુણાકારમાં તો એ ઇગ્નોર ન કરી શકાય, હા, સરવાળા બાદબાકીમાં એને શું કરી શકાય, ઇગ્નોર કરી શકાય. ધેટ મીન્સ ઈ બરાબર કે ક્યુ એક્સના છેદમાં શું થશે, અહીંયા આને ઇગ્નોર કરી દો એક્સ સ્ક્વેરને. ઓકે, એની સાપેક્ષે, એ સ્ક્વેરની સાપેક્ષે, તો એ સ્ક્વેરની 3/2 તો શું થઈ જશે, એની 3 થઈ જશે. ઓકે, તો ત્યાં પર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એટલું હોય તો ત્યાં પર કોઈ જો ઇલેક્ટ્રોન હોય તો એના પર લાગતું બળ કેટલું હશે, તો એના પર લાગતું બળ એફ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઈ ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ ઈ હે ને, સોરી, આપણે ક્યુ તો લખી નાખીએ, ક્યુ ઇન ટુ ઈ, જે ક્યુ કેટલા થશે અહીંયા પર, એના પર વિદ્યુત ભાર કેટલો છે, ઇલેક્ટ્રોન છે ને, તો એના પરનો વિદ્યુત ભાર તો ઈ લખાય, તો ઈ ઇન ટુ કે ક્યુ એક્સ અપન એ રેસ ટુ ક્યુબ. રેડી, તો અહીં પર ચેક કરી શકો છો એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ થાય છે. ઓકે, તો પરિણામે પદાર્થ શું કરે છે, દોલિત ગતિ કરે છે તેમ કહેવાશે. ઓકે, હાલ પૂરતી તો આપણે એવું પણ કહી શકીએ કે સરળ આવર્ત ગતિ પણ કરે છે એમ, કેમકે નીચેનો પાર્ટ જે છે ઇગ્નોર કર્યો છે એટલા માટે થઈને. બરાબર, ઓકે, સો એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ હોય તો કહી શકીએ, આપણે 11 ઘણા બધા દાખલાઓ કરતા પ્રૂવ કરતા હતા કે જો એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ હોય તો પદાર્થ જે છે સરળ આવર્ત ગતિ કરે છે. ઓકે, ચાલો, તો અહીં પર એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ થઈ ગયું છે તો પદાર્થ જે છે સરળ આવર્ત ગતિ કરે છે એમ કહેવાય. બરાબર, ચાલો, તો આપણે તો પહેલાં એ શોધ્યું કે પદાર્થ જે સરળ આવર્ત ગતિ કરે છે, તો અહીં પર એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ હોય તો આનો મતલબ શું થાય, એફ ઇઝ ઇક્વલ ટુ કે એક્સ લખાય કે નહીં. ઓકે, હવે અહીંયા પર બે કે મિક્સ ન થઈ જાય ને એટલા માટે હું શું કરું છું, ખબર, કેની વેલ્યુ લખી નાખું. આ છે શું થશે, ક્યુ ઈ એક્સના છેદમાં કેની વેલ્યુ લખું, 4π0 ઇન્ટુ એ ક્યુબ. ઓકે, ઘણા કેસમાં શું થાય, ખ્યાલ ન હોય તો ઘણા એમ કે સર આ કે ઉડાડી નાખો. બરાબર, બે સ્મોલ કે જ આપણે યુઝ કરીએ છીએ એટલા માટે થઈને. તો એફ ઇઝ પ્રપોર્શનલ ટુ એક્સ હોય તો એફ ઇઝ ઇક્વલ ટુ કે એક્સ થાય. ઓકે, તો આ પદને અને આ બળને બેને કમ્પેરિઝન કરીએ તો કે બરાબર શું આવશે આપણી પાસે,
तो कि चेक करो आ एक्स ना एक्स तो आ के नी वेल्यू थाई के लिए थशे क्यू ई ना छेद में फोर पाई एप्सिलॉन जीरो इंटू ए क्यूब बराबर छे के नी वेल्यू थाई। ओके मैंने फ्रीक्वंसी तो सूत्र नहीं याद पर मैंने आवर्तकालनु सूत्र याद है के इज इक्वल सॉरी टी इज इक्वल टू पाई अंडर रूट एम बाय के। ओके आवर्तकालनु सूत्र मैंने याद है दोलनोमांथी बराबर। चलो तो मने खबर है आना बराबर वन अपन एफ लखी शकाय फ्रीक्वंसी। ओके तो आनु शू करिए उलटावीए तो शू थशे मतलब के या ओके वन अपन एफ हत्या वन अपन एफ इज इक्वल टू पाई अंडर रूट एम बाय के तो मारे एफ मेळवाय तो हूँ एफ बराबर शू लखी शकूँ तो कि आनु व्यास तो टू पाई ना छेद में कहीं एक कहवाय तो वन अपन टू पाई और छेद में अँ शू थी जैसे एम बाय के तो उलटाव एट के बाय एम थी जैसे। ओके चलो सो फाइनली फ्रीक्वंसी एफ इज इक्वल टू वन अपन टू पाई वर्गमूल में के ना छेद में एम है तो के नी वेल्यू लखी अपने के नी वेल्यू जो अँ शू क्यू ई ना छेद में फोर पाई एप्सिलॉन जीरो ए क्यू बराबर અને એમ જે છે છેદમાં એ જ બાકી છે તો ઇન્ટુ એમ લખી નાખીએ આપણે। ઓકે તો આ શું થઈ ગયું આપણને ફ્રીક્વન્સીનું સમીકરણ મળી ગયું। જો છે ફ્રીક્વન્સીનું સમીકરણ એફ ઇઝ ઇક્વલ ટુ વન અપન ટુ પાય વર્ગમૂળમાં ક્યુ ઈ અપન ફોર પાય એપ્સિલોન ઝીરો ઇન્ટુ એમ ઇન્ટુ એ ક્યુ। ઓકે કમ્પ્લીટ છે બરાબર તો તમે ઓપ્શનમાં ચેક કરી શકો છો આ જવાબ આવે છે। ઓકે ફ્રેન્ડ્સ ચાલો તો આજના લેક્ચરની અંદર 30 મિનિટની અંદર આપણે કહી શકીએ કે 4 MCQ સોલ્વ કર્યા છે બરાબર એ પણ આપણે ડીપમાં જઈને। ઓકે ઓકે પણ થોડાક વધારે ડીપમાં ગયા હતા આપણે એટલા માટે થઈને કેમ તો કે મારે ત્યારે શીખવાડવાનું કામ કરવાનું છે બરાબર તમે જ્યારે પ્રેક્ટિસ થઈ છે તમને જ્યારે આવડતા થઈ જશે એટલે તમે ખૂબ જ ઝડપથી દાખલાઓ કરી શકશો ક્લિયર। ઓકે બાકીના દાખલાઓ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ ક્લિયર। ઓકે ફ્રેન્ડ્સ થેન્ક યુ।